હેલો ફ્રેન્ડ્સ, ઉમિયા ફૂડમાં તમારું સ્વાગત છે। તો આજે આપણે બનાવીશું ડાબા સ્ટાઇલ કાજુ ગાંઠિયાનું શાક। તો એ માટે મેં અહીંયા જે તીખા ગાંઠિયા આવે છે એ લીધા છે, કાજુ લીધા છે, ડુંગળી ઝીણી કટ કરી કે પછી આપણે કટરમાં ઝીણી ક્રશ કરેલી છે, અને લસણની પેસ્ટ લીધી છે, બીજા રૂટિન મસાલા અને ટામેટાની પ્યુરી પણ લીધી છે। તો ચાલો શરૂ કરીએ। તો શાક બનાવવા અહીંયા 2 ચમચી તેલ અને 1 ચમચી માખણ લીધું છે। તમે એકલા તેલમાં પણ બનાવી શકો, મારા ઘરમાં અવેલેબલ હતું એટલે મેં એડ કર્યું છે। હવે એને આપણે ગરમ થવા દઈશું। તો તેલ ગરમ થઈ ગયું છે, હવે આપણે જીરું એડ કરીશું। જીરું થોડું તતડે એટલે એમાં થોડી આપણે હિંગ એડ કરીશું, 5 ચમચી જેટલી હિંગ એડ કરીશું। હવે એમાં જે આપણે ડુંગળીની ક્રશ કરીને રાખેલી એ આપણે એડ કરી દઈશું। તમે છીણીને પણ લઈ શકો, કે તો આ રીતે કટરમાં તમે આ રીતે ઝીણી ક્રશ કરીને પણ લઈ શકો। એને મિક્સ કરી લઈશું। હવે ડુંગળીને આપણે સંતળાવા દઈશું। તો આપણે ડુંગળી સંતળાય ત્યાં સુધી આપણે એક મસાલાની પેસ્ટ તૈયાર કરીશું। તો આપણે પેસ્ટ બનાવવા માટે લસણ જે આપણે ક્રશ કરીને રાખેલું એ છે, એમાં આપણે બીજા મસાલા કરીશું। તો આપણે કાશ્મીરી લાલ મરચું પાવડર લઈશું 1 ચમચી જેટલું। તમે લસણની ચટણી હોય તો પછી કાશ્મીરી પાવડર નહીં નાખવાનું, મરચું પાવડર, અને જો એકલું લસણ આ રીતે લીધું હોય તો એમાં મરચું એડ કરવાનું। 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું। તીખાશ માટે આપણે રેગ્યુલર મરચું આવે છે એ એડ કરીશું, અને અડધી ચમચી આપણે હળદર એડ કરીશું, અને આપણે ગ્રેવી થોડી ઘટ થાય એ માટે આપણે અડધી ચમચી બેસન એડ કરીશું। હવે એમાં આપણે પાણી એડ કરીશું। આપણે 4-5 ચમચી જેટલું પાણી એડ કર્યું છે, ને એને આપણે પેસ્ટ બનાવી લઈશું। આ રીતે કરીને એડ કરીશું આપણે મસાલો, તો સરસ ગ્રેવીનો કલર સરસ આવશે અને આપણી ગ્રેવી પણ ઘટ સરસ થશે। પાણીમાં આ રીતે મસાલાને પલાળવાથી મસાલા સરસ ફૂલી જાય છે। તો આપણી આ પેસ્ટ તૈયાર થઈ ગઈ છે। તો હવે આપણે આ ડુંગળી સંતળાઈ ગઈ છે। હવે આપણે જે પેસ્ટ બનાવી છે મસાલાની એ આપણે અંદર એડ કરી દઈશું, અને એને આપણે થોડી વાર સાતળી લઈશું તેલમાં જ। આ રીતે એડ કરશું તો મસાલા બળે પણ નહીં અને એનો કલર પણ સરસ આવશે ગ્રેવીનો। આપણે એને 1 મિનિટ જેટલું સાતળી લઈશું। તો 1 મિનિટ થઈ ગઈ છે અને આપણી ગ્રેવીથી સરસ તેલ છૂટું થઈ ગયું છે। હવે એમાં આપણે ટામેટાની પ્યુરી એડ કરીશું। તો મેં 1 મોટા ટામેટાની પ્યુરી કરી છે એ આપણે એડ કરી દઈશું। એને પણ સરસ મિક્સ કરી લઈશું, અને તેલ છૂટું પડે ત્યાં સુધી થવા દઈશું। ટામેટાં જલ્દી ચડે એ માટે આપણે એમાં મીઠું એડ કરી દઈશું। મેં અડધી ચમચી જેટલું મીઠું લીધું છે, એટલે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું તો આપણે ટામેટાં સરસ જલ્દી ચડી જશે। હવે એને મિક્સ કરી અને એને થોડીવાર ઢાંકણ ઢાંકી અને ચડવા દઈશું। હવે આપણે ચેક કરી લઈએ। તો 2 મિનિટ થઈ છે, ગ્રેવીમાંથી તેલ છૂટું પડી ગયું છે। હવે એમાં આપણે કાજુ એડ કરવાના છે। તો કાજુ મેં અડધો કપ કાજુ લીધા છે, એમાં પાણી વેડી અને આપણે કાજુને ધોઈ લઈશું। પહેલાં કાજુને મેં ધોઈ લીધા છે, હવે આપણે એડ કરી દઈશું, અને મસાલા સાથે કાજુને આપણે થોડી વાર થવા દઈશું, એટલે બધો મસાલોનો સ્વાદ હોય કાજુમાં બેસી જાય। 1 મિનિટ આપણે થવા દઈશું। હવે 1 મિનિટ થઈ ગઈ છે, આપણે મિક્સ કરી લઈશું, અને એમાં આપણે 1 કપ ગરમ પાણી એડ કરીશું। ગરમ પાણી એડ કરવાથી આપણે ગ્રેવીનો કલર સરસ જળવાઈ રહે છે અને સ્વાદ પણ સરસ આવે છે। હવે એને ઉકળવા દઈશું। તો આપણે 2 મિનિટ ઉકળવા દઈશું, પછી આપણે ગાંઠિયા એડ કરીશું। તો આપણું પાણીમાંથી સરસ ઉકાળો આવવા લાગે છે। હવે એમાં આપણે અડધો કપ ગાંઠિયા એડ કરીશું। મેં તીખા ગાંઠિયા લીધા છે, તમે
મોળા ગાંઠિયા હોય છે, જે ભાવનગર ગાંઠિયા આવે છે, એ પણ લઈ શકો છો. હવે મિક્સ કરી અને વધારે ટાઈમ હવે આપણે નથી થવા દેવાનું, 2 મિનિટ જ આપણે થવા દઈશું. અને ત્યાં સુધી આપણે અંદર ફ્રેશ ધાણા પણ એડ કરી દઈશું. મેં ધોઈને કોરા કરીને રાખેલા છે, આપણે ફ્રેશ ધાણા પણ એડ કરી દઈશું. અને જ્યારે તમારે ખાવા બેસવાનું હોય, સર્વ કરવાનું હોય, એ વખતે જ તમારે ગાંઠિયા એડ કરવાના. આપણે મિક્સ કરી લઈશું. તો આ જે તીખા ગાંઠિયા આવે છે થોડા કડક હોય છે, એટલે આપણે થોડી વાર 1 મિનિટ જેવું રહેવા દઈશું તો વાંધો નહીં આવે. પણ જો તમે ભાવનગરી જે મોળા ગાંઠિયા આવે છે એ લો તો તમારે તરત એને સર્વ કરી દેવાનું. તો આપણે 1 મિનિટ થવા દઈશું. તો 1 મિનિટ થઈ ગઈ છે, આપણું શાક તૈયાર થઈ ગયું છે. તો તમે જોઈ શકો સરસ આપણું શાક તૈયાર થઈ ગયું છે. હવે એને આપણે સર્વ કરીશું. આપણે એને એક પ્લેટમાં સર્વ કરીશું. તો જોઈને જ ખાવાનું મન થઈ જાય એવું આપણું કાઠિયાવાડી કાજુ ગાંઠિયાનું શાક તૈયાર થઈ ગયું છે. તો આ રીતે એને આપણે સર્વ કરી લઈશું. અને તમે ભાખરી, પરોઠા કે પછી રોટલી સાથે પણ ખાઈ શકો છો. તો તૈયાર છે આપણું કાજુ ગાંઠિયાનું શાક. જો તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું આવા નવા વિડીયો સાથે. ધન્યવાદ.